विद्यार्थी मित्रों पेपर सेट नंबर टू अने एनी अंदर नो प्रश्न नंबर 52 जे आपणा चार गुणनो प्रश्न छे विविध कृषि पद्धतिओ सविस्तर समझाओ। अपनी आसपासमां जे कृषि पद्धतिओनो उपयोग थाय एमांनी त्रणेय कृषि पद्धतिओ अहींया मे स्लाइड द्वारा बतावेली छे। पहेली छे जैविक खेती, तेने तमे ओर्गेनिक खेती पण कहो छो, बराबर। बीजुं छे स्थायी कृषि, टिकाऊ खेती अथवा तो टकाऊ खेती एम कहेवाय। ક્યાંક ને ક્યાંક જેની ફળદ્રુપતા લાંબા સમય સુધી ટકી રહે એ પ્રકારે એની અંદર રાસાયણિક પદાર્થોના ઉપયોગથી થતી ખેતી, અને લાસ્ટ છે મિશ્ર ખેતી એટલે કે મત્સ્ય ઉછેરવાળી ખેતી છે। એટલે ખેડૂતો આજે ખેતી અને ખેતી સાથે સંલગ્ન પ્રવૃત્તિઓથી ખેતી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક વિવિધ કૃષિ પદ્ધતિઓના ઉપયોગથી અહીંયા ખેતી કરવામાં આવે છે। એની અંદર વાત કરીએ, સૌથી પહેલી કૃષિ પદ્ધતિ હોય તો એ છે સજીવ ખેતી। આપણી આસપાસમાં જે કૃષિ પદ્ધતિમાં ઓછામાં ઓછા અથવા તો બિલકુલ નહિવત, ઝીરો એમ પણ કહી શકાય, આ સજીવ ખેતી છે, જેમાં કોઈ પણ પ્રકારે રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરવાનો નથી એવો શબ્દ વાપરું છું। એટલે નામ આપ્યું મેં એને સજીવ ખેતી, જે જૈવિક પદાર્થો જોઈએ। કઈ કઈ વસ્તુઓ? તો કે જૈવિક પદાર્થોની અંદર આ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર ઉપયોગમાં આવતા નથી, યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર ઉપયોગમાં આવતા નથી, બરોબર। એક જ મિનિટ બેટા, બરોબર। એટલે પહેલો મુદ્દો લખું છું ફરીથી કે કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના ઉપયોગ વગર કરવામાં આવતી ખેતી એને સજીવ ખેતી કહે છે। તો કે એની જગ્યાએ તો કે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, કમ્પોઝ્ડ ખાતર વાપરવામાં આવે છે। તેના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશનું દ્રાવણ એનો ઉપયોગ કરવામાં આવે છે। એટલે અહીંયા બધા જૈવિક પદાર્થોથી થતી ખેતી, ટૂંકમાં પહેલું વાક્ય એમ લખશું કે ભાઈ જૈવિક ખેતી, સજીવ ખેતીનું બીજું નામ જૈવિક ખેતી છે, જેને ઓર્ગેનિક ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે। ઓર્ગેનિક ખેતી શું છે? તો કે કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના ઉપયોગ વગર કરવામાં આવતી ખેતીને સજીવ ખેતી કહે છે। તો કે રાસાયણિક ખાતરોને બદલે શું વાપરવામાં આવશે? તો કે રાસાયણિક ખાતરોના બદલે આપણે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, કમ્પોઝ્ડ ખાતર, બરોબર, નો ઉપયોગ કરવામાં આવશે ખાતરોની જગ્યાએ, આ પ્રકારના જૈવિક ખાતરો, અને જંતુનાશક દવાઓની જગ્યાએ ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશનું દ્રાવણ વગેરેનો ઉપયોગ કરીને થતી ખેતીને આપણે જૈવિક ખેતી કહી શકીએ। ખાસ કરીને જૈવિક ખેતી છે પોષણયુક્ત હોય છે, આ એનો ફાયદો પણ છે કે જે એનાથી કોઈ પણ પ્રકારના, આપણને ખ્યાલ છે આજકાલ છે ખેતીની અંદર વધુ પડતા રાસાયણિક પદાર્થોના ઉપયોગથી શરીરની અંદર કેટલી બધી બીમારીઓને આપણે નોતરી રહ્યા છે, બીમારીઓથી દૂર રહેવા માટે આ પોષણયુક્ત ખેતી કહેવાય છે। અહીંયા કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય છે, વસ્તુની અંદરથી સુગંધ આવે છે કારણ કે આ જૈવિક છે, નેચરલ છે। અને આજકાલ તો આ પ્રકારની ખેતી કરતા લોકોને સારું એવું વળતર પણ આપે છે કારણ કે આ પ્રકારની વસ્તુઓની ડિમાન્ડ વધી ગઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક વધુ વળતર પણ મળી રહે છે। આ પ્રકારની ખેતી કરતા લોકોને વળતર પણ સારું મળી રહે છે, એટલે આજે આ ખેતીનું પ્રમાણ વધારવાની જરૂર છે। નંબર ટુ લઈએ આપણે તો એ છે આપણી ટકાઉ ખેતી। ખેતીનો અન્ય એક પ્રકાર છે અને એ છે આપણી ટકાઉ ખેતી। ક્યાંકને ક્યાંક અહીંયા ટકાઉ શબ્દથી સ્પષ્ટ ખ્યાલ આવે કે અહીંયા તો જમીનની ફળદ્રુપતા ટકાવવાની વાત ચાલે છે, એટલે ટકાઉ ખેતી શબ્દ વાપરો છો। તો કે આ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી, જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જાળવવા માટે પાકની ફેરબદલી કરવામાં આવે છે, રાસાયણિક ખાતરો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરવામાં છે, કીટક અને નિંદણ નિયંત્રણ માટે જંતુનાશકોને બદલે જળ સંરક્ષણ વગેરે બાબતોની પૂરતી કાળજી લેવામાં આવે છે। મિત્રો ટૂંકુને ટચ લખી શકાય કે ભાઈ જે જમીનની અંદર જમીનની જરૂરિયાત મુજબના જ રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરીને થતી ખેતીને ટકાઉ ખેતી કહે છે, જેના કારણે જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી ટકી રહે, એટલે કે
કીટક અને નિંદણ નિયંત્રણ માટે જંતુનાશકોને બદલે જૈવિક નિયંત્રકનો ઉપયોગ કરવાનો છે. અને લાસ્ટ વન, ત્રીજી ખેતી, જે આજકાલે ભારતમાં જે ખેતીનું પ્રમાણ ખૂબ જ ઝડપથી વધી રહ્યું હોય એવી એક ખેતી, એટલે આપણી મિશ્ર ખેતી. અહીંયા મિશ્ર ખેતી શું છે? તો કે ખેતી અને ખેતી સંલગ્ન પ્રવૃત્તિઓ, ખેતી અને ખેતી સાથે જોડાયેલી અન્ય પ્રવૃત્તિઓથી થતી ખેતીને આપણે મિશ્ર ખેતી કહીશું. જેની અંદર વાત કરીએ તો એની અંદર તો કે પશુપાલન છે, મરઘા બતકા ઉછેર છે, મધમાખી ઉછેર કેન્દ્ર છે, મત્સ્ય ઉછેર કેન્દ્ર છે, વગેરે પ્રવૃત્તિઓની ખેતી થાય. જો અહીંયા આ મધમાખી ઉછેર છે, આ પોએટ્રી ફાર્મ આપણે જેને કહીએ છીએ, બરોબર, મરઘા બતકા ઉછેર કેન્દ્ર છે, અને આ મત્સ્ય ઉછેર કેન્દ્ર છે. ક્યાંક ને ક્યાંક ખેતી અને ખેતી સંલગ્ન પ્રવૃત્તિઓને આપણે મિશ્ર ખેતી કહીએ છીએ. મિત્રો, એક બીજી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી, આ પ્રશ્ન આપણને એમ પૂછાય છે ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ એક ભૂલ કરે છે, પૂછે છે પદ્ધતિઓ અને લખી નાખીએ છીએ આપણે પ્રકારો, અને પૂછાય છે પ્રકારો અને લખી નાખીએ છીએ આપણે પદ્ધતિઓ. ખાસ યાદ રાખશું, પદ્ધતિઓ ત્રણ છે, ખાસ યાદ રાખશું પ્રકારો છ છે, બરોબર. જીવન નિર્વાહ ખેતી, સૂકી ખેતી, આદ્ર ખેતી, સ્થળાંતરિત ખેતી, સઘન ખેતી, બાગાયતી ખેતી, આપણે છ પ્રકાર એ પણ ભણી ગયા છીએ. તો આ દસમા પાઠના પ્રશ્નો છે, આ પ્રશ્ન માટે આટલા મુદ્દાઓ ઇનફ છે.